નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિચિગ્નેશ સર. આપણે જે છે પ્રસારમાનનો અભ્યાસ કરી રહ્યા હતા. પ્રસારમાનની અંદર આગળનો તબક્કો એટલે વિસ્તાર, વિસ્તારાંક, ચતુર્થક વિચલન, વિચલાંક પૂરું કર્યું અને ત્યાર પછી આપણે પહોંચ્યા હતા સરેરાશ વિચલનમાં. તો સરેરાશ વિચલનની અંદર પણ અવર્ગીકૃત વાળા દાખલા જે છે એ આગલા લેક્ચરની અંદર આપણે સંપૂર્ણ રીતે અભ્યાસ કર્યો. તો ચાલો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ વર્ગીકૃત માહિતી અસતત વિતરણ આપેલું હોય તેવા દાખલા. તો એની અંદર નવીનતા તો આપણને સૂત્ર સિવાય કાંઈ નવીન નથી કે md બરાબર સિગ્મા f માનાંકમાં x - x બાર ના છેદમાં n અને અહીંયા સરેરાશ વિચલનાંક એટલે md ના છેદમાં x બાર. તો આપણી પહેલી રિક્વાયરમેન્ટ છે માનાંકમાં x - x બાર શોધવાના છે. એટલે પહેલું શું શોધવું પડે? x બાર શોધવા પડે. પછી સિગ્મા f નો ગુણાકાર માનાંકમાં x - x બાર શોધીને એની હારે કરવાનો હોય. તો એના માટે આપણે કયા કયા તબક્કાઓમાંથી પસાર થવું પડે તેના વિશે આપણે દાખલો જોઈએ એટલે આપણને ખબર પડે. તો શરૂઆત કરીએ. રકમ આપેલી છે કોલેજમાં ભણતા 110 વિદ્યાર્થીઓની ઉંમરનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. તે પરથી સરેરાશ વિચલન ગણો અને સરેરાશ વિચલનાંક પણ મેળવો. આપણને રકમ આપેલી છે x ની અંદર 18, 19, 20, 21, 22, 23, 24. એટલે કે કોલેજમાં ભણતો છોકરો જે છે 18 વર્ષ એટલે 12 ને 5 17 પૂરું કર્યું. 18મા વર્ષથી લઈને 24મા વર્ષ લગી કોઈ પાસ નો જ થતું હોય આવું કોઈ હોય તો 24મા વર્ષ લગીના બાળકો જે છે આપણી પાસે અત્યારે છે. એની આવૃત્તિ 18 વર્ષના 23, 19 વર્ષના 44, 20, 10, 7, 4 અને 2 24 વર્ષના હજી બે બાળકો છે. તો અહીંયા જે છે પેલું કામકાજ શું કરવું પડે? આપણી પાસે x છે, આપણી પાસે f છે. તો f અને x બંનેનો ઉપયોગ કરીને આપણે મધ્યક શોધવો પડે. તો મધ્યકનું સૂત્ર આપણા મગજમાં તરત આવે કે x બાર બરાબર સિગ્મા fx ના છેદમાં n. તો અહીંયા આપણે શું કરવાનું? f અને x નો ગુણાકાર કરવાનો. 18 * 23 એટલે 414, 19 * 24 એટલે 836, 20 * 20 એટલે 400, 21 * 10 210, 22 * 7 એટલે 154, 23 * 4 એટલે 92, 24 * 2 એટલે કે 48. આવૃત્તિનો ટોટલ કરો એટલે કુલ 110 આવે છે. fx નો ટોટલ કરો એટલે આવે છે 254. તો આપણું જે સૂત્ર છે x બાર બરાબર સિગ્મા fx એના છેદમાં n મૂકી દેવાનું. કિંમત મૂકી દો 254 ભાગ્યા 110. હવે તો આપણી પાસે કેલ્ક્યુલેટર છે એટલે કોઈ ભાગાકારનો પ્રશ્ન રહેતો નથી. બને ત્યાં સુધી પોઈન્ટ પછીના બે આંકડા લગીનો ભાગાકાર દર્શાવો. એટલે જવાબ આવે 19.58 વર્ષ કે એવરેજ જે છે 19.58 વર્ષ જે છે કોલેજમાં બોલાય છે. હવે આપણે જોઈએ છીએ સિગ્મા f માનાંકમાં x - x બાર. તો એના માટે મારે શું કરવું પડશે? તો પહેલા માનાંકમાં x - x બાર શોધવા પડશે. તો પહેલું કોલમ હું બનાવું માનાંકમાં x - x બાર. આપણે આના અગાઉના લેક્ચરમાં વાત કરી હતી છતાં અત્યારે રિપીટ કરી દઉં. માનાંકનો મીનિંગ શું છે કે તમે જ્યારે કિંમત મૂકો છો ત્યારે કિંમત હંમેશા બહાર નીકળે એટલે કેવી આવશે? પ્લસ આવશે, માઈનસ આવશે નહીં. શા માટે? કારણ કે માઈનસ આવે તો હંમેશા મધ્યકમાંથી લીધેલા વિચલનો નો સરવાળો કેટલો થઈ જતો હોય? 0 થઈ જતો હોય. માટે અહીંયા આપણે લખવાનું x - x બાર છે તો 18 - 19.58 અને બરાબર એટલે 1.58. પછી 19 અને બરાબર 20 અને બરાબર આગળ ગાડી હલાવી રાખો. 21 અને બરાબર 22 અને બરાબર 23 અને બરાબર 24 અને બરાબર. આમાં મેઈન મૂળ તો તમારે યાદ શું રાખવાનું ખબર? તમારો મધ્યક હોય ને ત્યાં સુધી તમારો એકવાર ગાડી પહોંચી જાય. ધારો કે મધ્યક 19.58 છે તો 20 પાસે ગાડી પહોંચી ગઈ. હવે આ બધા વચ્ચે એક નો ગેપ છે ત્યાં એક વૈધ્ય રાખે. એના સિવાય કાંઈ ચેન્જીસ હોતો નથી. પણ છતાંય તે આપણે તકેદારીના સ્વરૂપે કેલ્ક્યુલેટરની અંદર બાદબાકી કરતી જાવી અને જવાબ આવતો જાય લખતો જાવો. આનો સરવાળો કરવાની કોઈ રિક્વાયરમેન્ટ હોતી નથી. હવે શું કરવાનું છે? તો આવૃત્તિનો માનાંકમાં x - x બાર હારે ગુણાકાર કરવાનો છે. શું કરવાનું છે? આવૃત્તિનો માનાંકમાં x - x બાર. જો અહીંયા શું છે? સિગ્મા એટલે તો સરવાળો છે એટલે એને જોવાય નહીં. f માનાંકમાં x - x બાર છે. તો આવૃત્તિ કેટલી છે મારી પાસે? 23. આ 1.58 એનો ગુણાકાર એટલે કેટલા થાય? 36.24. આ f નો આ x - x બાર આરે ગુણાકાર કરો એટલે તમને શું મળે? f માનાંકમાં x - x બાર. ઉતાવળ ન કરતા, ઉતાવળે ભૂલ થવાની શક્યતા રહે છે. 44 * 0.58 એટલે 25.52 અને ગુણ્યા અને બરાબર દબાવતું જાવ. 20 * 0.42 એટલે 8.40. એસીઓ નું બટન દબાવવાનું નથી. પછી 10 * 1.42 એટલે 14.20, 7 * 2.42 એટલે 16.94, 4 * 3.42 એટલે 13.68, 2 * 4.42 એટલે 8.84. આ બધાનો સરવાળો કરો એને કહેવાય સિગ્મા f માનાંકમાં x - x બાર.
એ આવે છે આપણી પાસે 123.92. આ મળી જાય એટલે સરેરાશ વિચલનનું સૂત્ર મૂકી દેવાનું md બરાબર સિગ્મા f માનાંકમાં x માઈનસ x બાર એના છેદમાં n. તો 123.92 ભાગ્યા 110 કરો તો આ બેયનો ભાગાકાર કરતા જવાબ કેટલો મળે છે આપણને 1.13. તો 1.13 વર્ષ જે છે શું થઈ ગયું આપણું સરેરાશ વિચલન થઈ ગયું. અને સરેરાશ વિચલનનું સાપેક્ષ માપ એટલે કે સરેરાશ વિચલનાંક. સરેરાશ વિચલનાંકનું સૂત્ર શું છે? એનું સૂત્ર છે md ના છેદમાં x બાર. તો md ના છેદમાં x બાર, તો md આવે છે 1.13, x બાર આવે છે 19.58. માટે ખાસ યાદ રાખવાનું, જો આ બે જવાબ સાચા હશે તો જ આ જવાબ સાચો આવશે. એટલે કે 1.13 ભાગ્યા 19.58 બેયનો ભાગાકાર કરવામાં આવે તો ભાગાકાર કરતા જવાબ મને કેટલો મળે છે? 0.06. તો આશા રાખું કે આજનો આ પોઈન્ટ જે છે આપને સમજાઈ ગયો હશે અને આ જ રીતના પ્રેક્ટિસના દાખલા આ વિડીયોમાં મેં એટેચ કરેલા હશે કે જેના કારણે આપ ઘરે બેસીને ભરપૂર પ્રેક્ટિસ કરી શકો. ધન્યવાદ.